एक ब्रेड નું પેકેટ एक चीज 100 ગ્રામ બટર સોસ આપી દીધું તું સાતમું ભણે ને આનો હિસાબ કર ફોન માં નહીં જાતે જ કરવાનું મારે લખવું પડે હાય વીર કેમ છો તારો ફ્રેન્ડ છે હા તો કેટલામ ભણે છે સાતમું ધોરણ ભણું સાતમું ભણે છો આનો હિસાબ કરતો ચાલો તમે બોલો હું હિસાબ કરું તને આવડે છે એટલું બધું પાવરફુલ હા તને કેલ્શિયમ ની જરૂર પડશે ના નહીં પડે ઓકે આ 40 રૂપિયા આ 50 રૂપિયા આ 10 રૂપિયા આ 60 રૂપિયા આ 100 260 પરફેક્ટ પરફેક્ટ શ્યોર તને વગર કેલ્શિયમ આવડે છે કરો તો કેલ્સીમાં હું કેલ્શિયમ થી ચેક કરું છું બરાબર બરાબર 40 રૂપિયા આ 50 રૂપિયા 10 રૂપિયા આ 60 રૂપિયા અને આ 100 રૂપિયા અરે વાહ આ તો પરફેક્ટ છે તારું ગણિત કેમ એટલું બધું પરફેક્ટ છે હું આલ્ફાબેટિક કોર્સ કરું છું જ્યાં તમે મને સરવાળા બાદબાકી ગુણાકાર અને ભાગાકારના કોઈ પણ ગણતરી તમે આપો તો હું મોઢે જ કરી શકું છું